नमस्कार विद्यार्थी मित्रों, विद्यार्थी मित्रों, अगाउना वीडियो में आपणे उदाहरण नंबर 8 नो अभ्यास कर्यो हतो। हवे पाठ्यपुस्तकनो पाना नंबर 69 ऊपर तमने उदाहरण आपेलू छे। उदाहरण नंबर 9, હવે અહીંયા તમને કીધેલું છે, રકમ વાંચો કે નીચેની માહિતી કોઈ એક વર્ગના 6 વિદ્યાર્થીઓએ 600 ગુણમાંથી મેળવેલા ગુણ નીચે પ્રમાણે દર્શાવેલા છે। આ માહિતીનો લંબ આલેખ દોરો અને નીચેના પ્રશ્નોના જવાબ આપો। હવે તમને નીચે માહિતી શાની આપી છે કે કોઈ એક વર્ગના 6 વિદ્યાર્થીઓએ કુલ કેટલામાંથી ગુણ મેળવ્યા છે, 600 ગુણમાંથી કુલ એમના જે ગુણ આવ્યા છે એ ગુણ તમને નીચે દર્શાવેલા છે। તો ચલો પહેલા વિદ્યાર્થીઓ 6 ના નામ આપેલા છે, અજય, બાલી, દીપ્તિ, ફૈયાઝ, ગીતિકા અને હરી। તો એમાં અજયે 600માંથી 450 ગુણ મેળવ્યા છે, બાલીએ 500 ગુણ મેળવ્યા છે, દીપ્તિએ 300 ગુણ મેળવ્યા છે, ફૈયાઝે 360 ગુણ મેળવ્યા છે, ગીતિકાએ 400 ગુણ મેળવ્યા છે અને હરીએ 540 ગુણ મેળવ્યા છે। તો હવે વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓ આપેલા છે, નામ આપેલા છે, તો એના આપણે ક્યાં લઈશું, એક્સ અક્ષ ઉપર। પહેલું માપ પણ જ્યાં બે તમને અહીંયા માહિતી આપેલી હોય તો એમાં જે કોષ્ટક બનાવેલું એમાં પહેલું માપ હંમેશા એક્સ અક્ષ ઉપર આવે અને જે નીચેનું માપ છે વાય અક્ષ ઉપર। તો હવે જોઈજો નાનામાં નાનું માપ કેટલું આપ્યું છે, 300થી શરૂ થાય છે અને છેલ્લે મોટામાં મોટું આવે છે 540। તો આપણે ક્યાંથી શરૂઆત કરીશું, તો 540 સુધી સંખ્યા આવી જાય તો આપણે એક એકમ લંબાઈ બરાબર 100 ગુણ લઈએ તો આપણે અહીંયા 100, 200, 300, 400, 500, 600, 700 આવી જાય તો એની અંદર 540નો સમાવેશ થઈ જાય। તો પ્રમાણમાં તમારે એ રીતે નક્કી કરવાનું, રકમની મર્યાદાને ધ્યાનમાં રાખીને નક્કી કરવાનું છે કે જેનાથી આપણે શું થાય, આલેખ દોરી શકીએ। ચલો પ્રમાણમાં ઉપર લખી દો, વચ્ચે નહીં લખવાનું જેથી આપણને આલેખ દોરવામાં સરળતા રહે। પ્રમાણમાપ બરાબર કેટલું આવશે, એક એકમ લંબાઈ, એટલે આ બે ઝીરોથી આખો અહીંયા સુધી જ્યાં સુધી ઘાટો કાપો આવે છે ને, તો એક એકમ લંબાઈ એટલે 1 સેન્ટીમીટર બરાબર કેટલા અહીંયા વિદ્યાર્થીઓ આપણે વાય અક્ષ ઉપર શું લેવાનું છે। પહેલાં આપણે આગળ વિદ્યાર્થીઓ લીધા હતા તો આપણે શું લીધું હતું કે 10 વિદ્યાર્થીઓ, અહીંયા આપણે શું લેવાના છે, માર્ક ગુણ, તો 100 ગુણ જે આપણને માહિતી આપી હોય ને એ પ્રમાણે આપણે લખવાનું। પછી આપણે આગળ વિદ્યાર્થીઓ લખ્યા હોય ને અહીંયા પણ 100 વિદ્યાર્થીઓ લખીએ તો ખોટું પડે, તો ચલો વાય અક્ષ ઉપર લખી દઈએ મેળવેલા ગુણ। અહીંયા શું લેવાનું છે, વિદ્યાર્થીઓ, ચલો વિદ્યાર્થીઓના નામ લખી દો। ઉગમ બિંદુથી પહેલો કાપો આવે ત્યાં અજય, બીજો કાપો આવે ત્યાં બાલી, ત્રીજો કાપો આવે ત્યાં દીપ્તિ, ના દે આડું ફાવે ઊભું તો આડું લખવાનું, તે બધું ભી એકદમ તમને જગ્યા મળી રહે। આગળ આપ્યું છે ફૈયાઝ, પછી આપ્યું છે ગીતિકા, આગળ આપ્યું છે હરી। ચલો 5 વિદ્યાર્થીઓ 6 વિદ્યાર્થીઓના ગુણ આપણે અહીંયા દર્શાવી દીધા છે। હવે કીધું છે કે વાય અક્ષ ઉપર ગુણ, તો ચલો આપણે એક એકમ લંબાઈ બરાબર 100 લીધા છે, બીજા કાપા ઉપર ઘાટી રેખા આવે ત્યાં 200, ઘાટી રેખા આવે ત્યાં 300, છેલ્લે આપણે જોવાનું છે કે 540 છે, તો આપણે ક્યાં સુધી લેવું, 600 સુધી લઈ શકો છો, 700 સુધી પણ લઈ શકો છો,
પણ 540નો સમાવેશ થતો હોવો જોઈએ। ચલો આપણે દર્શાવી દીધા છે। હવે જુઓ અજયને કેટલા ગુણ મળ્યા છે, 450। તો ચલો 400 ક્યાં આપેલા છે અહીંયા, હવે અહીંયા જોઈ જુઓ એક એકમ લંબાઈ બરાબર કુલ કેટલા ગુણ છે, 100 ગુણ છે। તો હવે એક એકમ લંબાઈ બરાબર કુલ કાપા કેટલા થાય, 5 કાપા। એક એકમ લંબાઈ બરાબર 5 કાપા મૂકું તો 5 કાપા બરાબર 100 ગુણ છે। તો 100 ભાગ્યા 5 કરું તો એક કાપાનું માપ કેટલું થાય, 20 ગુણ। તો ચલો પહેલો કાપો 20 ગુણનો છે, બીજો કાપો 40, ત્રીજો કાપો 60, ચોથો 80 અને છેલ્લે 100 થઈ ગયા। હવે 100 ઉપર એક કાપો ભરું તો 120, કારણ કે એક કાપાનું માપ કેટલું લેવાનું છે, 20। અહીંયા જે આપેલું હોય ને 100 આપેલું હોય તો એને 5 વડે ભાગી દેવા, 10 હોય તો 10ના 5 વડે ભાગવાનું, તો એક કાપાનું મૂલ્ય કેટલું થાય, 2। તો ચલો હવે અહીંયા 400 છે, 400 ઉપર એક કાપો ભરું તો કેટલું થાય, 420। બીજો કાપો ભરું તો 440, ત્રીજો ભરું તો 460 થઈ જાય છે। તો બીજા અને ત્રીજાની બરાબર વચ્ચે મધ્યમાં 450 આવશે અહીંયા। ચલો હવે ઘાટી રેખાથી આજુબાજુ એક જ લીટી લેવાની છે, પછી એક બાજુ એક ને બીજી બાજુ બીજી, બે લો તો નહીં ચાલે। બરાબર ઘાટી રેખાની બાજુમાં એક એક લીટીથી ફૂલપટ્ટી વડે દોરી દો, લીટી ઉપર લીટી આવી જોઈએ। હવે બાલીને કેટલા ગુણ મળ્યા છે, 500। ચલો 500 તો સીધા જ આપેલા છે અહીંયા, હવે તમે જોઈ શકો છો કે દીપ્તિને કેટલા ગુણ મળે છે, 300। તો ચલો 300 તો સીધા જ આપેલા છે ઘાટી રેખા ઉપર। હવે તમને આપ્યું છે ફૈયાજને 360 ગુણ, તો ચલો અહીંયા 300 આપેલા છે, 300 ઉપર પહેલો કાપો ભરું તો 320, બીજો કાપો ભરું તો એક કાપાનું માપ 20 છે એટલે 340, ત્રીજો કાપો એટલે 360। તો ચલો એક્ઝેટ 300 ઉપર 3 કાપા ભરી દો, વચ્ચે હોય તો વચ્ચે લેવાનું, માપ જે પ્રમાણે આપ્યું હોય એ પ્રમાણે। હવે આપ્યું છે ગીતિકાને કેટલા છે, 400 ગુણ। ચલો ઊભી લીટી દોરી દો, ઊભો લંબ ચોરસ આવશે। હવે છેલ્લે છે હરી, હરીને કેટલા ગુણ મળે છે, 540। ચલો પહેલાં 500ને પકડો, હવે એના ઉપર એક કાપો ભરું તો 520, બે કાપા ભરું તો 540। ચલો કઈ ભારે છે, ના પહેલાં પ્રમાણમાં આપ લેતા આવડી જવું જોઈએ, એક કાપાનું મૂલ્ય નક્કી કરી દો પછી એ પ્રમાણે માપ ભરે જવાના। ચલો 540 થઈ ગયું। હવે ચલો આપણે આલેખ અહીંયા પૂર્ણ કર્યો છે, હવે એના ઉપરથી પ્રશ્નોના જવાબ આપો। વાય અક્ષ ઉપર કેટલું પ્રમાણ માપ લેશો, એક એકમ લંબાઈ બરાબર કેટલા લીધા છે, 100 વિદ્યાર્થીઓ। આગળ પ્રશ્ન પૂછે છે આલેખમાં કયા વિદ્યાર્થીના ગુણનો સ્તંભ સૌથી ઊંચો છે, જોઈ લો કયો ગુણ સૌથી ઊંચો આવે છે, કયો સ્તંભ, તો હરિનો સ્તંભ સૌથી ઊંચો આવે છે આલેખમાં। હરિના ગુણનો સ્તંભ સ
સૌથી ઊંચો છે? પ્રશ્ન નંબર 3, આલેખમાં કયા વિદ્યાર્થીના ગુણનો સ્તંભ સૌથી નીચો છે જોઈ લો. શું નામ આવશે? દીપ્તિ. દીપ્તિનો સ્તંભ સૌથી નીચો છે આલેખમાં. દીપ્તિના ગુણનો સ્તંભ સૌથી નીચો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો ઉદાહરણ 9 નો આલેખ પૂર્ણ થાય છે.